नमस्कार मित्रों, श्री सारस्वत विद्यालय रातावापी आप सबनो हार्दिक स्वागत करे छे। मित्रों, हूँ विशेष गोस्वामी। आज धोरण 11 जीव विज्ञान अंदर प्रकरण नंबर 14 वनस्पतिओं में श्वसन विषे चर्चा करीश। मित्रों, अपने आना आगनों जो चेप्टर आना आगनों जो पाठ हो पाठनी अंदर आप श्वसन एट विषे चर्चा करे महत्व शूँ विषे चर्चा करे तो श्वसन की प्रक्रिया केवी रीते थाय विषे आज आप चर्चा करीशू। तो मित्रों, श्वसन एटले कि कोषीय श्वसन विषे आज आप अभ्यास करवाना छे। तो कोषीय श्वसन में कया कया तबक्काओ है आप लास्ट टाइम चर्चा करी थी, एक बार फरी से नजर दौड़ी लीए कि आ कोष है, आ कोषन कोष केन्द्र बराबर है। हवे आपणे वनस्पतिनी अंदर श्वसन भणवा जई रह्या छे। तो वनस्पतिनी अंदर जे प्रकाशसंश्लेषणनी प्रक्रिया द्वारा शर्करा उत्पन्न थाय छे ए शर्करा कई होय तो सुक्रोज होय। कई होय? सुक्रोज। तो सौ प्रथम अहीं लखीश सुक्रोज। चलो आज सुक्रोज छे, सुक्रोज नो सौ प्रथम शुं थशे? जड़ विभाजन थशे, एटले पाणी आपीने एनुं विभाजन करवानुं बराबर। तो सुक्रोज नो जड़ विभाजन करीशुं एटले शुं मळशे? तो सुक्रोज शुं छे? डायसेकेराइड। एटले एमांथी आपणने शुं मळशे? बे मोनोसेकेराइड मळे। कई? तो ग्लूकोज प्लस फ्रुक्टोज। ग्लूकोज प्लस फ्रुक्टोज। आज ग्लूकोज और फ्रुक्टोज है हवे ये चयापचय पथ में आग भाग ले बराबर। चाल दरेक सजीवनी अंदर शक्ति उत्पन्न करने आ प्रक्रिया थाय छे। दरेके दरेक सजीवनी अंदर पछी वनस्पति होय, प्राणी होय, मनुष्य होय के पछी सूक्ष्मजीव होय, जारक होय के अजारक होय, बधानी अंदर आज प्रक्रिया आ प्रक्रिया थसे थसे अने थसे अने ने कहेवामां आवे छे ग्लाइकोलिसिस। आ ग्रीक शब्द छे अने एनो मतलब शुं थाय? ग्लाइको ग्लूकोज शर्करा बराबर, लिसिस एटले के लाइस, लाइस एटले तूटवुं। एटले आपणे शुं करवाना छे? ग्लूकोजने तोड़ीशुं अने ग्लूकोजने तोड़ीने 6 कार्बनयुक्त ग्लूकोजना अणुने के जे मोनोसेकेराइड छे एने तोड़ीने आपणे 3 कार्बनयुक्त पायरुइक एसिडना 2 अणुओ अहीं प्राप्त करीशुं। 3 कार्बनयुक्त पायरुइक एसिडना केटला अणुओ मळशे आपणने? 2 अणुओ प्राप्त थशे। तो विद्यार्थी मित्रों, अहीं सौ प्रथम शुं थशे? तो भाई सुक्रोज जे छे वनस्पतिनी अंदर सुक्रोज जे छे एनुं ग्लूकोज अने फ्रुक्टोजमां रूपांतरण थशे। आना माटे जवाबदार उत्सेचक छे इन्वर्टीज। आ प्रक्रिया क्या थई रही छे? कोषरसनी अंदर। क्या थई रही छे? कोषना कोषरसनी अंदर। हवे ग्लूकोज होय के फ्रुक्टोज आ बंने वज ग्लाइकोलिसिस पथमां भाग भजवे छे अने एना माटे जवाबदार उत्सेचक छे हेक्सोकाइनेस। कयो उत्सेचक छे? हेक्सोकाइनेस। हवे कोषरसनी अंदर सेनी अंदर एक खास याद रखवानुं हा, कोषरसनी अंदर ग्लूकोजनुं 10 तबक्काओमां, केटला तबक्काओमां? 10 तबक्काओमां विभाजन थशे અને અહીં એ તૂટીને પાયરુવિક એસિડના 2 અણુઓ પ્રાપ્ત થશે। પાયરુવિક એસિડના કેટલા અણુઓ પ્રાપ્ત થશે? 2 અણુઓ, એટલે 2x લખેલું છે મેં, એટલે કે 2 અણુઓ પ્રાપ્ત થાય છે। આ 10 તબક્કામાં થતી પ્રક્રિયા છે અને આને કહેવામાં આવે છે ગ્લાયકોલિસિસ, જે આપણે આજે ભણવા જઈ રહ્યા છે। હવે મિત્રો, આ જે પાથવે છે આખો પાથવે સમજાનાર વૈજ્ઞાનિક ગુસ્તા એમ્બેડેડ, ઓટો મેયરહોફ અને પરનાસે હતા। એટલે કે એમ્બેડેડ, મેયરહોફ, પરનાસેના નામ પરથી એને એમ્બેડેડ, ઈ મેયરહોફ, એમ પરનાસે, પી એટલે એને ઈએમપી પાથવે અથવા પરિપથ પણ કહેવામાં આવે છે। એને શું કહેવામાં આવે છે? ઈએમપી પરિપથ પણ કહેવામાં આવે છે। હવે પ્રક્રિયા કઈ રીતની થઈ રહી છે એના વિશે ચર્ચા કરીશું। મિત્રો, ખાસ યાદ રાખીશું આપણે કે આ પ્રક્રિયા ક્યાં થઈ રહી છે? કોષના કોષ રસની અંદર। વનસ્પતિ કોષ હોય તો એની અંદર શું હોય? સુક્રોઝ હોય। સુક્રોઝનું સૌ પ્રથમ શેમાં રૂપાંતરણ થાય? ઇન્વર્ટર્સ ઉત્સેચક દ્વારા, ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝમાં। ત્યાર પછી ગ્લુકોઝ અથવા તો ફ્રુક્ટોઝ એ હેક્ઝોકાઇનેસની મદદથી, ઉત્સેચકનું નામ છે, હેક્ઝોકાઇનેસની મદદથી પ્રક્રિયામાં ભાગ લેશે અને આગળના તબક્કાઓ ચાલુ થશે। હવે
मित्रों अहीं खास याद रखवानुं छे के आ जे ग्लाइकोलिसिसनी प्रक्रिया छे ई ग्लाइकोलिसिसनी प्रक्रिया जारक श्वसन थतुं होय त्यारे पण थाय अने अजारक श्वसन थतुं होय त्यारे पण थाय। एटले के जारक अने अजारक आ बन्ने प्रकारना श्वसन माटेनो शरूआतनो तबक्को छे। અને અહીં આંશિક ઓક્સિડેશન થશે, એટલે શું, આ પ્રક્રિયામાં કશે પણ ઓક્સિજન વપરાવવાનું નથી, ઓક્સિડેશન થશે પરંતુ શું, આંશિક એટલે શું, ઓક્સિજન નથી વપરાવવાનું, બરાબર। હાઇડ્રોજન દૂર થશે એટલે એને આંશિક ઓક્સિડેશન કીધું આપણે, પરંતુ ઓક્સિજન વપરાતો નથી, એટલે આને જારક શ્વસનનો અજારક તબક્કો પણ કહેવામાં આવે। શું કહેવામાં આવે મિત્રો, જારક શ્વસનનો અજારક તબક્કો। એટલે આપણે આજે જારક અને અજારક શ્વસન માટેનો જે પહેલો તબક્કો છે કે જેને આપણે શું કહીએ છીએ, ગ્લાયકોલિસિસ, ગ્લાયકોલિસિસ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। આ ઉત્સેચકીય પ્રક્રિયા છે। કોઈ તમને પૂછે કે શા માટે ગ્લાયકોલિસિસ કોષરસમાં જ થાય, કર્ણપસૂત્રમાં કેમ નહીં થાય, તો ગ્લાયકોલિસિસ કોષરસમાં એટલે થાય કારણ કે આ કેવી પ્રક્રિયા છે, ઉત્સેચકીય પ્રક્રિયા છે। કેવી પ્રક્રિયા છે મિત્રો, ઉત્સેચકીય, અને એના માટે જે ઉત્સેચકો જરૂરી છે, જો મેં અહીંયા બધા ઉત્સેચકો લાલ રંગથી લખેલા છે, અને એ ઉત્સેચકો ક્યાં હાજર હોય, તો કોષરસની અંદર, એટલે આ પ્રક્રિયા કોષરસમાં જ થાય છે। અજારક, જારક શ્વસનનો અજારક તબક્કો એટલે કીધો કારણ કે અહીંયા કશે પણ ઓક્સિજન વપરાતું નથી, એટલે ચાલો તો સૌ પ્રથમ છ કાર્બનયુક્ત, આના સ્ટ્રક્ચર જાણવાની જરૂર નથી આપણે, બરાબર છે, સિલેબસની અંદર એને લેવામાં નથી આવ્યા, કેમેસ્ટ્રીમાં તમે સ્ટ્રક્ચર સાથે ભણો, પરંતુ અહીં જરૂર નથી, ફક્ત નામ યાદ રાખવાના છે, પરંતુ કેટલા કાર્બનયુક્ત છે ખાસ યાદ રાખીશું આપણે। તો સૌ પ્રથમ છ કાર્બનયુક્ત ગ્લુકોઝ, છ કાર્બનયુક્ત ગ્લુકોઝ હેક્ઝોકાઇનેસની મદદથી અહીં ફોસ્ફેટ સમૂહ ગ્લુકોઝ સાથે જોડાશે, કયા ઉત્સેચકની મદદથી, હેક્ઝોકાઇનેસ ઉત્સેચકની મદદથી ગ્લુકોઝના છઠ્ઠા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ જોડાશે। એટલે ગ્લુકોઝના છઠ્ઠા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ જોડાય એટલે આપણે શું કહેવું પડે, ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ, બરાબર। આપણે ગ્લુકોઝનું સ્ટ્રક્ચર કંઈક આ રીતનું છે, CHO સી એક બે ત્રણ ચાર પાંચ અને CH2OH, બરાબર, ઓકે, અહીં HOH OHH HOH HOH આ ગ્લુકોઝ છે, બરાબર। તો આ ગ્લુકોઝના બંધારણમાં છઠ્ઠા કાર્બન ઉપર, કયા કાર્બન ઉપર, છઠ્ઠા કાર્બન ઉપર એક ફોસ્ફેટ સમૂહ જોડાય, એટલે અહીંયાથી એક હાઇડ્રોજન દૂર કરી દઈશું અને અહીંયા ફોસ્ફેટ સમૂહ, ઠીક છે, એટલે આને કહેવાય ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ। શું કહેવામાં આવે, ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ। હવે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ બનવા માટે ઉત્સેચક છે હેક્ઝોકાઇનેસ, પરંતુ અહીં આ એક પ્રકારનો ટ્રાન્સફરેઝ ઉત્સેચક છે અને અહીં ફોસ્ફેટ સમૂહ ઉમેરાયો। હવે ફોસ્ફેટ સમૂહ ઉમેરાયો એટલે કોઈ દાન કરવો પડે, તો અહીંયા દાન કોણ કરે છે, એટીપી, કોણ દાન કરશે, એટીપી, એટીપી એટલે શું, એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ, એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ, એટલે કે આ શર્કરા, રિબોઝ શર્કરા, એના પહેલા કાર્બન ઉપર જોડાશે, અહીં એડેનિન અને અહીં છે ત્રણ ફોસ્ફેટ સમૂહ, બરાબર। ચાલો તો ત્રણ ફોસ્ફેટ સમૂહમાંથી એક ફોસ્ફેટ સમૂહ દૂર થાય અને એટીપીમાંથી એક ફોસ્ફેટ સમૂહ દૂર થઈને ગ્લુકોઝના છઠ્ઠા કાર્બન ઉપર જોડાઈ જાય અને શું બની જાય, ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ। હવે એટીપીમાંથી એક ફોસ્ફેટ સમૂહને દૂર કરો એટલે હવે એટીપીનું શું થશે, એડીનોસાઇન ડાય ફોસ્ફેટ, શું બનશે, એડીનોસાઇન ડાય ફોસ્ફેટ। તો અહીં એડીનોસાઇન ડાયફોસ્ફેટ બની ગયું, એટલે જો અહીંયા લખ્યું છે એટીપી, એરો કરીને બતાવ્યું છે એડીપી, એટલે અહીં શું થયું, તો એટીપીનું એડીપીમાં રૂપાંતરણ થયું, એટલે અહીં ફોસ્ફેટ સમૂહ પ્રક્રિયામાં ઉમેરાયો, એટલે આને ફોસ્ફરીકરણની પ્રક્રિયા કહીશું, શું કહીશું, ફોસ્ફરીકરણની પ્રક્રિયા। મિત્રો હવે જે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ છે, એ ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટ એ ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાં રૂપાંતરિત થશે। હવે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ આ બંને શું છે, તો હેક્ઝોઝ મોનોસેકેરાઇડ શર્કરા છે, કઈ, હેક્ઝોઝ મોનોસેકેરાઇડ શર્કરા। મિત્રો આપણે નવમા ચેપ્ટરની અંદર કાર્બોદિત સવિસ્તાર ભણ્યા અને એની અંદર મોનોસેકેરાઇડ કોને કહેવાય, ડાયસેકેરાઇડ કોને કહેવાય, એ બધું જ આપણે ભણી ગયા છે। તો અહીં હેક્ઝોઝ શર્કરામાં આપણે ભણેલા હતા, મોનોસેકેરાઇડ હેક્ઝોઝમાં ત્રણ પ્રકારની શર્કરા ભણેલા, ગ્લુકોઝ, ગેલેક્ટોઝ અને ફ્રુક્ટોઝ। તો અહીં ગ્લુકોઝ જે છે એના સહઘટક, સમઘટક, સહઘટક ફ્રુક્ટોઝમાં રૂપાંતરિત થશે, એટલે ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટનું ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટમાં રૂપાંતરણ થયું, અને એના માટે જવાબદાર
અહીં સમઘટકોને આઇસોમર કહેવાય એટલે એના માટે ઉત્સેચક કયો આઇસોમરેઝ કયો આવશે આઇસોમરેઝ તો આઇસોમરેઝ શું કરે ગ્લુકોઝ 6 ફોસ્ફેટનું તેના જ સમઘટક ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટમાં રૂપાંતરણ કરશે અહીં સુધી આવે 6 કાર્બન જ છે યાદ રાખજો ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટ એટલે છઠ્ઠા કાર્બન ઉપર તો ઓલરેડી ફોસ્ફેટ સમૂહ છે જ બરાબર છે અને એના પહેલા કાર્બન ઉપર પણ એક ફોસ્ફેટ સમૂહ જોડાશે એટલે બની ગયું ફ્રુક્ટોઝ 1,6 બે જગ્યાએ પહેલા કાર્બન પર અને છઠ્ઠા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ છે એટલે એને કહીશું બાય ફોસ્ફેટ ફ્રુક્ટોઝ અહીં સી ડબલ બોન્ડો આવે બરાબર છે ઓકે સોરી અહીંયા નહીં પહેલાં અને બીજા સી ડબલ બોન્ડ ઓ આવશે અહીં પહેલા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ જોડાઈ જાય બરાબર ઓકે કયા કાર્બન ઉપર પહેલા કાર્બન ઉપર CH2OH હોય અહીં CH2OH CH2OH બરાબર તો અહીં પહેલા કાર્બન ઉપર શું જોડાઈ જશે તો ફોસ્ફેટ સમૂહ જોડાઈ જશે એટલે એક ફોસ્ફેટ સમૂહ વધારે ઉમેરાયો પહેલા કાર્બન એટલે 1,6 બાયફોસ્ફેટ થઈ ગયું અને આ શું છે ફ્રુક્ટોઝ તો ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ જે છે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ કેવી રીતે બન્યો તો ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટના પહેલા કાર્બન ઉપર એક ફોસ્ફેટ સમૂહ જોડાયો હવે એક ફોસ્ફેટ સમૂહ જોડાય એટલે કોઈ દાન કરવાવાળો હોવો જોઈએ એટલે ફરીથી દાન કરવાવાળો કોણ છે એટીપી એટીપી પોતાનો એક ફોસ્ફેટ સમૂહ દાન કરશે અને રૂપાંતરિત થઈ જશે એડીપીમાં આ જે પ્રક્રિયા છે એના એને ઉદ્દીપન કરનાર ઉત્સેચક કયો છે ફોસ્ફોફ્રુક્ટોકાઇનેઝ કયો છે ફોસ્ફોફ્રુક્ટોકાઇનેઝ મિત્રો અહીં ઉત્સેચકોના નામ મેં વધારાના લખ્યા છે આપણા ટેક્સ્ટબુકમાં નથી બરાબર તો ફોસ્ફોફ્રુક્ટોકાઇનેઝ ઉત્સેચક જવાબદાર છે કે જે છઠ્ઠા કાર્બન ઉપર સોરી પહેલા કાર્બન ઉપર એક ફોસ્ફેટ સમૂહ ઉમેરી આપે કોના તો ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટના આ ઉત્સેચકની સક્રિયતા માટે Mg2+ ખૂબ જરૂરી છે તેવી જ રીતે હેક્ઝોકાઇનેઝ માટે પણ Mg2+ ખૂબ જરૂરી છે એટલે ફરીથી અહીં ફોસ્ફોરીકરણ થયું ચાલો ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ કેટલા કાર્બનયુક્ત છે 6 કાર્બનયુક્ત હવે આ ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ જે છે એનું શું થશે લાઇસિસ એટલે શું વિઘટન થાય બે નાના અણુઓમાં આ 6 કાર્બનયુક્ત છે એને તોડી નાખીએ અને એને તોડી નાખીએ અને બે નાના નાના અણુઓમાં રૂપાંતરિત કરી નાખીએ આપણે બરાબર 3-3 કાર્બનયુક્ત તો એક બનશે પીજેલ પીજેલ એટલે કે ગ્લિસેરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ શું નામ છે ગ્લિસેરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ અથવા એને 3 ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ પણ કહેવાય બરાબર 3 ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ અથવા તમે ગ્લિસેરાલ્ડિહાઇડ 3 ફોસ્ફો પણ કહી શકો પીજેલ 3 ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ આ 3 કાર્બનયુક્ત એક ઘટક થયો અને બીજો છે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ બીજો કયો છે DHAP ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ એટલે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટનું અહીં વિઘટન થશે એટલે વિઘટન એટલે કે એ તૂટશે અને તૂટીને બે નાના ટ્રાયોઝ સરકરા બનાવશે હવે બે નાના ટ્રાયોઝ સરકરા એટલે 3-3 કાર્બનયુક્ત છે એક છે પીજેલ એટલે કે 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ અથવા તો તમે સોરી 3 ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ અથવા તમે એને ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ પણ કહી શકો અને બીજું છે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ આ બંને ટ્રાયોઝ સરકરા છે કેવી સરકરા છે ટ્રાયોઝ સરકરા બરાબર છે એના માટે જવાબદાર ઉત્સેચક કયો છે આલ્ડોલેઝ કયો ઉત્સેચક જવાબદાર છે આલ્ડોલેઝ ઓકે હવે અહીં ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ જે છે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ પ્રક્રિયામાં આગળ સીધે સીધો ભાગ નથી લઈ શકતો એટલે શું કરશે તો આ ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ જે ટ્રાયોઝ ફોસ્ફેટ છે એ પોતાના સમઘટકમાં રૂપાંતરિત થઈ જશે શેમાં રૂપાંતરિત થઈ જશે સમઘટક કયા તો પીજેલમાં એટલે કે 3 ફોસ્ફો ગ્લિસરાલ્ડિહાઇડમાં એટલે હવે ટ્રાયોઝ ફોસ્ફેટ પણ શેમાં રૂપાંતરિત થઈ ગયું તો 3 ફોસ્ફો ગ્લિસરાઇડિહાઇડ એટલે આપણી પાસે 3 ફોસ્ફો ગ્લિસરાઇડિહાઇડના કેટલા અણુઓ પ્રાપ્ત થયા 2 અણુઓ એટલે જો મેં અહીંયા લખેલું છે 2x 2x એટલે કે અહીં જે ટ્રાયોઝ ફોસ્ફેટ છે કઈ ટ્રાયોઝ ફોસ્ફેટ તો ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ અથવા તો 3 ફોસ્ફો ગ્લિસરાલ્ડિહાઇડ અહીં એના આપણને 2 અણુઓ પ્રાપ્ત થાય છે કેમ કારણ કે આ રૂપાંતરિત થઈ ગયું એના સમઘટક હવે સમઘટક હોય એટલે કયો ઉત્સેચક આવશે આઇસોમરેઝ જો પ્રક્રિયા અહીં શું થાય છે જોઈ લો છ કાર્બનયુક્ત બરાબર છ કાર્બનયુક્તો ફ્રુક્ટોઝ
16 बाइफोस्फेट छे। चलो केटला कार्बन युक्त छे? 6 कार्बन युक्त। ए तूटसे आल्डोलेज उत्सेचक नी मदद थी, आल्डोलेज उत्सेचक नी मदद थी बे घटकों में, कया कया? तो एक पीजेल एटले के 3 फॉस्फोग्लिसराल्डिहाइड, 3 कार्बन युक्त छे, अने बीजू छे डीएचएपी डायहाइड्रोक्सी एसिटोन फॉस्फेट। आ बन्ने ट्रायोज सरकरा छे, 3 कार्बन युक्त सरकरा एटले ने कहेवाय ट्रायोज सरकरा, बराबर छे? अने आल्डो ट्रायोज कहेवाय अने आने कीटो ट्रायोज कहेवाय, आपणे विडियोजमां आगळ जोयुं छे, बराबर छे? 9મું ચેપ્ટર જ્યારે ભણ્યા હતા, કાર્બોદિત ભણ્યા હતા ત્યારે। હવે અહીં શું થશે? તો આ જે ડીએચએપી છે એ પણ એના સમઘટક પીજેલમાં રૂપાંતરિત થઈ છે, બરાબર? એટલે આપણી પાસે પીજેલના કેટલા અણુ પ્રાપ્ત થશે? 2 અણુ, એટલે અહીંયા હું લખીશ 2x, ઠીક છે? 2x, ખબર પડી? એટલે પીજેલના હવે આપણી પાસે કેટલા અણુઓ છે? 2 અણુઓ છે। ચાલો હવે આ જે પીજેલ છે એટલે કે ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ, એ ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટનું ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચકની મદદથી, ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચક એટલે શું? આ ઉત્સેચક શું કરે? તો ભાઈ આ જે ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ છે એમાંથી હાઇડ્રોજનને દૂર કરે, હાઇડ્રોજન દૂર કરવું, દૂર થવું, એટલે આ કઈ પ્રક્રિયા થઈ? ઓક્સિડેશન। પરંતુ આ ઓક્સિડેશન ઓક્સિજનની હાજરીમાં નથી થઈ, એટલું યાદ રાખજો। તો ઓક્સિડેશનની પ્રક્રિયા થશે ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચકની મદદથી, એટલે હાઇડ્રોજનને દૂર કરવાનું। હવે મિત્રો, હાઇડ્રોજનને દૂર કરીએ એટલે હાઇડ્રોજનને લેવાવાળો એક તૈયાર જ હોય, બરાબર? હાઇડ્રોજન ગ્રાહી, એ હાઇડ્રોજન ગ્રાહી છે NAD, NAD એટલે કે નિકોટિનામાઇન એડેનિન ડાયન્યુક્લિઓટાઇડ। તો આ નિકોટિનામાઇન એડેનિન ડાયન્યુક્લિઓટાઇડ શું કરશે? આ હાઇડ્રોજનને ગ્રહણ કરશે, એ હાઇડ્રોજન ગ્રહણ કરે એટલે સ્વાભાવિક છે એ શું બની જશે? NADH+H+, એટલે તમે એવી રીતે પણ કહી શકો NADH2, શું કહી શકો? NADH2। તો અહીં NADH2 પ્રાપ્ત થાય છે, આ પણ એક ઉર્જાનું સ્વરૂપ છે મિત્રો, અને આને આપણે ઉર્જા તરીકે પછી ATPમાં રૂપાંતરિત કરીશું। એટલે યાદ રાખજો કે NADH ક્યાં ઉત્પન્ન થયું છે, ક્યાં બન્યું છે, નિર્માણ પામ્યું છે, ખાસ યાદ રાખજો। અહીં ફોસ્ફોરીકરણની પ્રક્રિયા પણ થાય, એટલે શું? એક ફોસ્ફેટ સમૂહ ઉમેરાય છે, આ જે ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ છે જેના ત્રીજા કાર્બન ઉપર ઓલરેડી ફોસ્ફેટ સમૂહ હતો જ, પહેલા કાર્બન ઉપર પણ એક ફોસ્ફેટ સમૂહ ઉમેરાય છે, પરંતુ આપણે આગળ જોયું તેમ કે ફોસ્ફેટ સમૂહ ઉમેરાય એટલે દાન કરવાવાળો એટીપી હતો ને, અહીં દાન કરવાવાળો એટીપી નથી હતો, પરંતુ કોસરસની અંદર જે અકાર્બનિક ફોસ્ફેટ હોય એ અકાર્બનિક ફોસ્ફેટ પ્રક્રિયામાં ઉમેરાય છે, બરાબર છે? અને હવે આપણને જે ઘટક મળશે કયો મળશે? તો 1,3-bifosphoglyceric acid, શું મળશે? 1,3-bifosphoglyceric acid। જો પહેલા ત્રીજા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ હતો જ, બરાબર છે, અને હવેના પહેલા કાર્બન ઉપર પણ આવી ગયો, કેમ? ફોસ્ફેટ સમૂહ ઉમેરાયો ને એટલે હવે થઈ ગયું 1,3-bifosphoglyceric acid। એને BPGA પણ કહેવામાં આવે, શું કહેવામાં આવે? BPGA, 1,3-bifosphoglyceric acid। આ જે 1,3-bifosphoglyceric acid છે, બરાબર, કેટલા કાર્બનયુક્ત છે? 3 કાર્બનયુક્ત, અને એના આપણી પાસે કેટલા અણુઓ છે? તો 2 અણુઓ છે। કેટલા અણુઓ છે? 2 અણુઓ। તો અહીંયા સુધીની જે પ્રક્રિયા છે, અહીં સુધીની પ્રક્રિયામાં તમે જોઈ શકો છો કે 3 જગ્યાએ ફોસ્ફોરીકરણ થયું, કેટલી જગ્યાએ? 3 જગ્યાએ। એટલે અહીં સુધીની જે પ્રક્રિયા છે એને ફોસ્ફોરીકરણની પ્રક્રિયા કહેવાય, બરાબર? અહીંયાથી લઈને અહીંયા સુધીની જે પ્રક્રિયા છે એને શું કહેવામાં આવે? ફોસ્ફોરીકરણની પ્રક્રિયા અથવા ફોસ્ફોરાઇલેશનની પ્રક્રિયા કહેવામાં આવે છે। ચાલો હવે આગળ વધીએ આપણે, તો આપણી પાસે હવે ટ્રાયોઝ ફોસ્ફેટ કહી, તો 1,3-bifosphoglyceric acid જે છે, બરાબર, કે જેના પહેલા કાર્બન ઉપર અને ત્રીજા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ છે, અને આ 3 કાર્બનયુક્ત ઘટક છે, આ રીતે કાર્બન કાર્બન કાર્બન, પહેલા કાર્બન ઉપર ફોસ્ફેટ અને ત્રીજા કાર્બન ઉપર, બરાબર, બાકીની રચના આપણે જરૂર નથી જાણવાની। તો અહીં 1,3-bifosphoglyceric acid પહેલા કાર્બન ઉપર જે ફોસ્ફેટ સમૂહ છે દૂર થશે। હવે ફોસ્ફેટ સમૂહ દૂર થવો એટલે સ્વાભાવિક છે, કોઈ લેવાવાળો તો એને આવી જ જશે, એટલે અહીં 1,3-bifosphoglyceric acidના પહેલા કાર્બન ઉપરથી જ્યારે ફોસ્ફેટ સમૂહ દૂર થાય તો એ દૂર થયેલા ફોસ્ફેટ સમૂહને લેવાવાળો કોણ છે? ADP, એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ, એડીનોસાઇન ડાયફોસ્ફેટ, એડીનોસાઇન ડાયફોસ્ફેટમાં એક ફોસ્ફેટ સમૂહ ઉમેરાય એટલે શું બની ગયું? એડીનોસાઇન ટ્રાયફોસ્ફેટ, ATPનું નિર્માણ થશે, ખબર પડી? તો અહીં
एडीपी माथी एटीपी निर्माण पामे, परंतु प्रक्रिया माथी फॉस्फेट समूह दूर थयो एटले आने कहेवामां आवे वी फॉस्फोरीकरण नी प्रक्रिया। शुं कहेवामां आवे? वी फॉस्फोरीकरण। केम? फॉस्फेट समूह प्रक्रिया माथी दूर थाय छे एटले एना माटे जवाबदार उत्सेचक कयो छे? ट्रांसफोराइलेस। कयो उत्सेचक छे? ट्रांसफोराइलेस। हवे आ जे थ्री फॉस्फोग्लिसरिक एसिड छे ए थ्री फॉस्फोग्लिसरिक एसिड नू टू फॉस्फोग्लिसरिक एसिड में रूपांतरण, थ्री टू फॉस्फोग्लिसरेट एटले के ग्लिसरिक एसिड। एटले शुं? त्रीजा कार्बन पर जे फॉस्फेट समूह हतो ए क्यां चाल्यो गयो? एना बीजा कार्बन पर। त्रीजा कार्बन पर जे फॉस्फेट समूह हतो ए अहींथी ट्रांसफर थई गयो। कई जगह? तो बीजा कार्बन पर। एटले अहींया ट्रांसफोस्फोराइलेस उत्सेचकनुं नाम आप ट्रांसफर ट्रांसफोस्फोराइलेस। हवे थ्री फॉस्फोग्लिसरिक एसिड जे छे ए थ्री फॉस्फो सॉरी थ्री फॉस्फोग्लिसरिक एसिड छे थ्री फॉस्फोग्लिसरिक एसिडनू टू फॉस्फोग्लिसरिक एसिड अने टू फॉस्फोग्लिसरिक एसिड जे छे एनू फॉस्फोइनोल पायरुविक एसिडमां रूपांतरण थशे। शेमां थशे? फॉस्फोइनोल पायरुविक एसिड। मित्रो फॉस्फोइनोल पायरुविक एसिड माटे जवाबदार उत्सेचक कयो छे? इनोलेस। कयो छे? इनोलेस। बराबर छे? ओके एक आपणे ફરીથી જોઈ લઈએ ક્યાંક મિસ્ટેક થઈ હોય તો કે 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ કે જેના પહેલા અને ત્રીજા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ છે એમાંથી એક ફોસ્ફેટ સમૂહને દૂર કર્યો, દૂર કરવા માટે જવાબદાર ઉત્સેચક કયો? ટ્રાન્સફોસ્ફોરાઇલેઝ। બરાબર, એ દૂર કરેલો ફોસ્ફેટ સમૂહ કોણે લઈ લીધો? એડીપી, એટલે શું બની ગયું? એટીપી। હવે થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડ કે જેના ત્રીજા કાર્બન ઉપર ફોસ્ફેટ સમૂહ છે એ ટ્રાન્સફર થઈ જશે બીજા કાર્બન ઉપર, એટલે એના એને કહીશું આપણે टू फॉस्फोग्लिसरिक एसिड। एना माटे जवाबदार उत्सेचक कयो छे? म्यूटेज। कयो छे? म्यूटेज। हवे टू फॉस्फोग्लिसरिक एसिड नू इनोलेज उत्सेचकनी मदद थी फॉस्फोइनोल पायरुवेट एटले के पीईपी फॉस्फोइनोल पायरुविक एसिड में रूपांतरण थशे। आ प्रक्रिया दरमियान डिहाइड्रेशन थाय एटले शुं? तो पाणीनो एक अणु दूर थाय छे। खास याद रखवानुं पाणीनो अणु क्या दूर थाय छे। હવે આ જે ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ છે એમાંથી એક ફોસ્ફેટ સમૂહ હજુ દૂર કરીશું અને એ દૂર કરવા માટે ઉત્સેચક મદદરૂપ થશે પાયરુવિક એસિડ કાઇનેઝ। કોણ? પાયરુવિક એસિડ કાઇનેઝ। અહીંયા પણ આપ જે ઉત્સેચક છે એની સક્રિયતા માટે એમજી ટુ પ્લસ અને કે પ્લસ ની જરૂર પડે, આયનોની જરૂર પડે છે અને ફોસ્ફો પીઈપી એટલે કે ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડનું છેલ્લે પાયરુવિક એસિડમાં રૂપાંતરણ થશે। આ પ્રક્રિયા દરમિયાન ફોસ્ફેટ સમૂહ દૂર થાય એટલે લેવાવાળો કોણ? એડીપી, અને એડીપીનું રૂપાંતરણ શેમાં થશે? એટીપીની અંદર। શેની અંદર થશે? એટીપીની અંદર। આમ અહીં ફરીથી એટીપી બનશે। ફોસ્ફેટ સમૂહ દૂર થવો એટલે ભાઈ આવી કંઈ કહેવાય? વી ફોસ્ફોરીકરણની પ્રક્રિયા। એટલે હવે અહીંથી પાયરુવિક એસિડ સુધીની જે પ્રક્રિયા છે એને કહેવામાં આવે વી ફોસ્ફોરીકરણ। બરાબર છે? અને શું કહેવામાં આવે? વી ફોસ્ફોરીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે। હવે મિત્રો ખાસ યાદ રાખજો, જો અહીં આ જે ગ્લિસરાલ્ડીહાઇડ થ્રી ફોસ્ફેટ છે એ ગ્લિસરાલ્ડીહાઇડ થ્રી ફોસ્ફેટના કેટલા અણુઓ છે આપણી પાસે? જો 2x લખેલું છે એટલે કેટલા અણુ છે? બે બે। કેમ? કારણ કે અહીંયા ડીએચએપી પણ અહીં પીજલમાં રૂપાંતરિત થાય છે એટલે આપણી પાસે બધું બે છે, બે અણુ ગ્લિસરાલ્ડીહાઇડ ફોસ્ફેટના, બે અણુ 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડના, બે અણુ થ્રી ફોસ્ફોગ્લિસરિક એસિડના, બે અણુ ટુ ફોસ્ફોગ્લિસરિક એસિડના, બે અણુ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડના અને બે અણુ પાયરુવિક એસિડના। તો મિત્રો બધા બે અણુઓ છે એટલે અહીં જે ઉર્જા ઉત્પન્ન થાય છે અથવા કંઈ બી વપરાય ને એ પણ બધું બે બે બનશે। એટલે શું? તો અહીં એનએડીપી પણ કેટલા બનશે? બે। કેમ? બે વાર હાઇડ્રોજન બહાર જાય ને એટલે બે વાર એનએડીનું એનએડી એચમાં રૂપાંતરણ થાય। એટીપી પણ કેટલા બનશે? બે। બરાબર, ચાલો અહીં પણ એટીપી પણ કેટલા બનશે? બે। પાણીના અણુ પણ કેટલા બહાર નીકળશે? બે। બધું બે બે કેમ છે? કારણ કે અણુઓ બે છે એટલે। ખ્યાલ આવ્યો? હવે આપણે આ બધી પ્રક્રિયા કેમ કરી રહ્યા છીએ? આપણે ઉર્જા ઉત્પન્ન કરવાની છે એટલે, અને આપણને ખબર છે ઉર્જા કયા સ્વરૂપે આપણે ઉપયોગ કરી શકીએ અથવા સંગ્રહ કરી શકીએ? એટીપી સ્વરૂપે। તમે જોઈ શકો છો અહીં એટીપી ઉત્પન્ન થયા। યસ, અહીં એટીપી ઉત્પન્ન થયા, ઉર્જા ઉત્પન્ન થઈ, પણ એટલી બધી ઉર્જા ઉત્પન્ન નથી થઈ। ગણતરી કરીએ આપણે, અને આપણે પાર્ટ 1 ની અંદર ચર્ચા કરેલી હતી તમને યાદ હોય તો કે
ग्लूकोज तूटे अने धड़ाकाभेर ऊर्जा उत्पन्न करे एवं क्यारे थतुं नथी। ग्लूकोज तूटशे अने धीरे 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 तबक्कावार ऊर्जा उत्पन्न थाय, तो तमे जोई शको छो के तबक्कावार ऊर्जा उत्पन्न थई रही छे। तो एक प्रश्न छे के ग्लाइकोलिसिस दरमियान चोखा एटीपी नो नफो कयो, सीधे सीधा एटीपी केटला तमने प्राप्त थशे, तो केटला प्राप्त थाय गणतरी करीए आपणे। चालो तो ग्लाइकोलिसिस, ग्लाइकोलिसिस दरमियान अहीं तमे जोई शको छो बे एटीपी कया तबक्कामां उत्पन्न थाय छे, खास याद रखवानुं। बे एटीपी क्यारे उत्पन्न थाय, तो 1,3 बाइफोस्फोग्लिसरिक एसिडनुं 3 फोस्फोग्लिसरिक एसिडमां रूपांतरण थाय त्यारे बे एटीपी उत्पन्न थाय, एटले हुं अहीं लखुं छुं बे एटीपी। બરાબર, બીજું ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ જે છે, ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડનું પાયરુવિક એસિડમાં જ્યારે રૂપાંતરણ થાય ત્યારે બે એટીપી ઉત્પન્ન થાય, કેટલા એટીપી? બે। બરાબર, ચાલો એટલે અહીંયા લખું છું બીજા બે એટીપી। આમ ટોટલ કેટલા એટીપી ઉત્પન્ન થયા? 4 એટીપી। કઈ પ્રક્રિયા દરમિયાન? તો વી ફોસ્ફોરીકરણની પ્રક્રિયા દરમિયાન તે ઉત્પન્ન થયા, ઠીક છે। પણ જ્યારે આપણે નફાની વાત કરીએ ને ત્યારે જે મુદ્દલ ઉપયોગ કરેલો હોય ને તેને બાદ કરવા પડે ને આપણે, બરાબર। 10 રૂપિયાથી એક બિઝનેસ સ્ટાર્ટ કરેલો હોય, બરાબર, અને આપણને ટોટલ 20 રૂપિયા મળ્યા, નફો કેટલો? તો ભાઈ 20 રૂપિયામાંથી આપણે 10 રૂપિયા બાદ કરીશું તો 10 રૂપિયાનો નફો એવું કહીએ ને આપણે। તેવું જ અહીંયા પણ છે કે તમે જોઈ શકો છો કે ઉપરના તબક્કાઓમાં એટલે કે ફોસ્ફોરીકરણની પ્રક્રિયા દરમિયાનના તબક્કાઓમાં એટીપી વપરાયેલા, જો ક્યાં ક્યાં વપરાયેલા, જ્યારે ગ્લુકોઝનું ગ્લુકોઝ 6 ફોસ્ફેટ થયું ત્યારે એક એટીપી એક જ વપરાયો છે, અહીંયા યાદ રાખજો, કારણ કે એક એક જ અણુ છે। તો ગ્લુકોઝનું ગ્લુકોઝ 6 ફોસ્ફેટમાં રૂપાંતરણ થયું ત્યારે એક એટીપી વપરાયો, અને ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટનું ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટમાં રૂપાંતરણ થયું ત્યારે એક એટીપી વપરાયા, એટલે ટોટલ 2 એટીપી વપરાયા છે। કેટલા? 2 એટીપી। તો મારે સ્વાભાવિક છે અહીંયા 2 એટીપીને માઇનસ કરવા પડશે, એટલે ગ્લાયકોલિસિસ દરમિયાન અહીં આ પ્રક્રિયા જે થઈ રહી છે ક્યાં થઈ રહી છે? આધારકમાં। ક્યાં થઈ રહી છે? આધારકમાં। કોના? કોષના। કોષનો કોષરસ એટલે કોષનો આધારક પણ કહેવાય તમે એને, બરાબર, સાયટોસોલ। તો કોષના આધારકની અંદર થઈ રહી છે, અને અહીં એટીપી જે નિર્માણ થાય છે કઈ પ્રક્રિયા દરમિયાન નિર્માણ થાય છે? તો ફોસ્ફોરીકરણની પ્રક્રિયા દ્વારા એડીપીનું ફોસ્ફોરીકરણ થાય એટલે એટીપી બને, એટલે એને કહેવાય આધારક આધારિત ફોસ્ફોરીકરણ। શું કહેવામાં આવે? આધારક આધારિત ફોસ્ફોરીકરણ। અને આધારક આધારિત ફોસ્ફોરીકરણ દ્વારા આપણને ચોખ્ખા કેટલા એટીપી મળ્યા? 2 એટીપી। કેટલા? 2 એટીપી। બરાબર, ચાલો તો આપણને ગ્લાયકોલિસિસ દરમિયાન 2 એટીપી પ્રાપ્ત થાય, કેટલા? 2 એટીપી। ક્યાં આપણે 38 એટીપીની વાત કરતા હતા ને, ક્યાં હજુ તો 2 જ એટીપી બન્યા, એટલે પ્રક્રિયા હજુ ઘણી બધી શીખવાની બાકી છે। પરંતુ અહીં મિત્રો તમારી નજર દોડાવી દઉં કે એક બીજી બી ઉર્જા ઉત્પન્ન થઈ છે અહીં, NADH। મિત્રો આ પણ એક ઉર્જાનું સ્વરૂપ છે, આપણે સીધે સીધો એનો ઉપયોગ નથી કરી શકતા, બરાબર છે, પરંતુ એને આપણે પછીથી એટીપીમાં રૂપાંતરણ કરીશું, એટલે આને પણ આપણે ધ્યાનમાં લઈશું। તો ગ્લાયકોલિસિસની પ્રક્રિયા દરમિયાન અહીં એક બીજું પણ ઉર્જા ઉત્પન્ન થયેલી, અને કયું હતું? તો ટ્વાઇસ NADH H+H+, તો આ પણ આપણે ધ્યાનમાં લઈશું। આમ ગ્લાયકોલિસિસની પ્રક્રિયા દરમિયાન ટોટલ 2 એટીપી નિર્માણ થાય, આમ તો 4 થાય પરંતુ 2 વપરાય, એટલે 2 એટીપી નિર્માણ થાય અને 2 NADH H+ ઉત્પન્ન થાય છે, બરાબર। તો આ હતું ગ્લાયકોલિસિસ, તબક્કાઓ યાદ રાખવાના છે, બરાબર છે, ગ્લુકોઝ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટ, ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ, ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ સુધી બધા 6 કાર્બનયુક્ત અણુ હતા, હવે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટને આપણે તોડીશું અને 3-3 કાર્બનયુક્ત 2 અણુઓ બનાવીશું, એક છે PGL એટલે કે 3 ફોસ્ફો ગ્લિસરાલ્ડીહાઇડ, અને બીજું છે DHAP એટલે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ। ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટનું રૂપાંતરણ શેમાં થશે? તો ફરીથી PGLમાં થશે, સમઘટકો છે એકબીજાના, એટલે બંને ટ્રાયોસ્ટર કર્યા છે, એક આલ્ડોટ્રાયોસ છે, આ એક કીટોટ્રાયોસ છે, તો એનું સમઘટકમાં રૂપાંતરિત થશે। એટલે આપણી પાસે હવે PGLના કેટલા અણુઓ છે? 2 અણુઓ। આ ગ્લિસરાલ્ડીહાઇડ 3 ફોસ્ફેટ જે છે એનું હવે રૂપાંતરણ થશે 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ। આ પ્રક્રિયા દરમિયાન ફોસ્ફેટ સમૂહ બી ઉમેરાયો છે, પરંતુ એ કયો છે? અકાર્બનિક ફોસ્ફેટ જે કોષરસમાંથી આવેલો છે, અને અહીં ડિહાઇડ્રોજિનેશન થાય એટલે શું? હાઇડ્રોજન દૂર થાય, તો એને લેવાવાળો કોણ છે? NAD ગ્રાહક તરીકે વર્તન કરશે હાઇડ્રોજનના। 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડનું 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ,
टू फोस्फोग्लिसरिक एसिड, फोस्फोइनोल पायरुविक एसिड और पायरुविक एसिड, ग्लूकोज, ग्लूकोज सिक्स फोस्फेट, फ्रुक्टोज सिक्स फोस्फेट, फ्रुक्टोज 1,6 बाई फोस्फेट, ग्लिसराल्डिहाइड 3 फोस्फेट, डायहाइड्रोक्सी एसिटोन फोस्फेट 1,3 बाई फोस्फोग्लिसरिक एसिड, 3 फोस्फोग्लिसरिक एसिड, 2 फोस्फोग्लिसरिक एसिड, फोस्फोइनोल पायरुविक एसिड और पायरुविक एसिड। आ रीते ऊँघ में उठो एट याद रही जाए। हवे चलो एटीपी क्या क्या वपराया, तो एटीपी जयरे ग्लूकोजन ग्लूकोज सिक्स फोस्फेट में रूपांतरण थू तरह एक एटीपी वपरायो, त्यार पछी फ्रुक्टोज सिक्स फोस्फेट फ्रुक्टोज 1,6 बाय फोस्फेट में रूपांतरण थू तरह एक एटीपी वपरायो। चलो एटीपी क्या बनया, तो 1,6 बाय फोस्फोग्लिसरिक एसिड में सॉरी 1,3 बाय फोस्फोग्लिसरिक एसिड में 3 फोस्फोग्लिसरिक एसिड एट फोस्फेट समूह दूर थो तरह एटीपी उत्पन्न थो, परंतु एटीपी के उत्पन्न थाय बे, कारण के अणुओं के बे एट्ले एटीपी तरह उत्पन्न थाय। बीजू पीईपी फोस्फोइनोल पायरुविक एसिड में पायरुविक एसिड बन सरे एक फोस्फेट समूह दूर थाय अँ बे एटीपी उत्पन्न थाय बे, केम कारण के अणुओं बे है एट्ले अपने पायरुविक एसिड के अणुओं प्राप्त थाय अणुओं प्राप्त थाय के कार्बनयुक्त है, 3 कार्बनयुक्त है। आम आपणे ग्लूकोज के जे 6 कार्बनयुक्त हतो एमांथी आपणे 2 पायरुविक एसिड बनाव्या, बराबर, अने बन्ने केटला कार्बनयुक्त छे 3 कार्बन 3 कार्बनयुक्त, एटले सरवाळो बराबर थई जाय 3+3=6, बराबर छे ने। तो अहीं आ सेट थई जाय छे। हवे मित्रों खास याद रखवानुं छे, अहीं क्यां एटीपी उत्पन्न थाय छे, क्यां एटीपी वपराय छे, ये आपणे खास ध्यान राखवानुं छे, बराबर। वारंवार मैं रिपीट कर्यो छे, खास याद रखो। अहीं पण फॉस्फेट समूह उमेराय छे, परंतु ये दान करवाड़ो एटीपी नहीं होतो, परंतु कोसरसनी अंदर रहेला कार्बनिक फॉस्फेट समूह उमेराय प्रक्रिया। एनएडीपी क्यां उत्पन्न थाय, तो पीजेएल जे छे एटले के 3 फोस्फोग्लिसराल्डिहाइडमांथी ज्यारे 1,3 बाय फोस्फोग्लिसरिक एसिड बने त्यारे हाइड्रोजन दूर थाय अने हाइड्रोजन ग्रहण करवावाळो छे निकोटिनामाइन एडेनिन डाइन्यूक्लियोटाइड अने एनुं रूपांतरण थशे NADH+H+, जे ऊर्जा तरीके आपणे आगळ जता उपयोग करीशुं अथवा तो एनुं रूपांतरण एटीपीमां करीशुं। आम ग्लाइकोलिसिसनी प्रक्रिया दरमियान आपणने ચોખ્ખો નફો 2 એટીપીનો અને 2 NADHનો થયો। હવે આગળ જ્યારે આપણે પ્રક્રિયા લઈશું ત્યારે ખાસ યાદ રાખીશું આ ઊર્જાને આપણે ધ્યાનમાં રાખવાની છે, પછી આના પછી હવે આ જે પાયરુવિક એસિડ છે એ પાયરુવિક એસિડ એસિટાઇલ કોએમાં રૂપાંતરિત થશે, શેમાં એસિટાઇલ કોએ, એસિટાઇલ કોએ મધ્યસ્થી સંયોજન છે કે જે TCA ચક્રમાં દાખલ થાય, પરંતુ આજે આપણે એના વિશે ચર્ચા કરવાના નથી, એના વિશે આપણે આના પછીના પાઠની અંદર ચર્ચા કરીશું। મિત્રો ગ્લાયકોલિસિસ ખૂબ સરળ છે, ખાલી તબક્કાઓ યાદ રાખવાના, પહેલાં તો નામ યાદ રાખવાના, ગ્લુકોઝ ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટ, ફ્રુક્ટોઝ 1,6 બાય ફોસ્ફેટ, ગ્લિસરાલ્ડિહાઇડ 3 ફોસ્ફેટ, ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, ત્યાર પછી 1,3 બાય ફોસ્ફોગ્લિસરિક એસિડ, 3 ફોસ્ફોગ્લિસરિક એસિડ, 2 ફોસ્ફોગ્લિસરિક એસિડ, ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ અને પાયરુવિક એસિડ। પહેલી વારમાં કોઈને યાદ રહેતું નથી, મને પણ નહોતો યાદ રહ્યું, વારંવાર આ વસ્તુ આપણે રિપીટ કરીશું તો યાદ રહી જશે। ચાલો તો આજે આપણે જારક શ્વસનનો અજારક તબક્કો અથવા તો જારક અને અજારક કોઈ બી તબક્કો હોય, કોઈ બી શ્વસનની પ્રક્રિયા હોય એનો આ કોમન તબક્કો છે એ આજે આપણે ચર્ચા કરીએ। કયો? ગ્લાયકોલિસિસ। ગ્લાયકો મીન્સ શર્કરા, લાઇસિસ મીન્સ તૂટવું। તો આપણે આજે ગ્લુકોઝને તોડીને ક્યાં સુધી પહોંચાડી લીધો છે? પાયરુવિક એસિડ સુધી, 3 કાર્બનયુક્ત પાયરુવિક એસિડ। થેન્ક યુ સો મચ।